नमस्कार दर्शक मित्रों, मंतव्य न्यूज में आपनु हार्दिक स्वागत है। हूँ छू डॉक्टर सुरेश पटेल। आम तो सेवा करवा माटे दृष्टि की जरूर हो जो दृष्टि की सेवा करवानी वात आवे तो तेनो श्रेय बारेजा में आवेली अंधजन मंडल संचालित पोरेचा आँखनी हॉस्पिटल ने आपी शकाय, जे छेल्ला 17 वर्ष थी सतत जरूरियातमंद व्यक्तिओ ने अंधत्व मुक्त बनावाना उद्देश्य थी कार्यरत छे, ज्यां हजारों लोकोए आँखोनी रोशनी मेळवी छे अने गुजरात हमेशा थी सेवा माटे खमीर बनतुं रह्युं छे। अनेक सामाजिक संस्थाओ अने अनेक सामाजिक कार्यकरोए अनेक लोकोने नवुं जीवन आप्युं छे। सेवा परमो धर्म में आज बात करवी छे आवाज एक रोशनीना रखेवाळोनी। मानव सेवा एज प्रभु सेवा, आ जे सूत्र छे ते सूत्र ने सार्थक करती अनेक संस्थाओ गुजरात में आवेली छे। अमदावाद ना नजीक आवेला बारेजा में अंधजन मंडल संचालित पोरेचा आँखनी अने जनरल हॉस्पिटल सेवाकीय प्रवृत्ति करे छे अने छेल्ला घणा वर्षो थी अनेक लोको ने आँखों में रोशनी आपवानुं खूब ज सेवाकीय काम करी रही छे। त्यारे सेवा परमो धर्म कार्यक्रम में आजे खास मुलाकात लईशुं आ हॉस्पिटल नी। भूख्या ने भोजन अने तरस्या ने पानी नी सेवा तो अनेक लोको करी रह्या छे, पण आजनी आजे सेवा छे ते अंधारा जीवी दुनिया ने रंगीन बनावनारी रोशनी नी सेवा छे। जो के सेवा करता माटे दृढ़ संकल्प नी साथे साथे आर्थिक मदद पण खूब ज महत्वनी छे। गुजरात हमेशा थी खमीरवंतु रह्युं छे। अनेक सामाजिक संस्थाओ अनेक सामाजिक कार्यकर ગુજરાતીઓએ અનેક લોકોને નવું જીવન આપ્યું છે। આજે વાત કરવી છે એક એવી સંસ્થાની જે ઉંમરને કારણે આંખોની રોશની ગુમાવતા વૃદ્ધોની આંખોની રોશની આપવાનું કામ છેલ્લા 17 વર્ષોથી કરી રહી છે। अमदावाद थी 21 किलोमीटर दूर आवेला बारेजामा अंधजन मंडल संचालित पोरेचा आँखनी अने जनरल हॉस्पिटल आवेली छे। अंधजन मंडलनो मुख्य उद्देश पहला लोकोने अंधत्वथी मुक्त करवानो छे। आजना समयमा 80% अंधत्वनी बीमारीथी पीड़ाता लोकोनुं मुख्य कारण मोतियाबिंद छे। जागृतताने अभावे अनेक लोकोने ढळती उमरे पोतानी आँखो गुमाववानो वारो आवे छे। गरीब वर्गना लोकोने मोतीबिंदनो 1000 रुपियानो खर्च पोषातो नथी अने सारवारने अभावे आँखोनी रोशनी गुमावी बेसे छे। अंधजन मंडळ द्वारा आ तमाम बाबतोने ध्यानमां राखीने बारेजामां आँखनी हॉस्पिटल शुरू करवामां आवी छे। आ हॉस्पिटलनो मुख्य उद्देश ए ज हतो के कोई पण व्यक्ति पोतानी आँखोनी रोशनी गुमावे ते पहेला तेने आँखोनी सारवार विना मूल्ये मळी रहे। आ संकल्प साथे 19 जानुआरी 2003 बारेजामा पोचीचा आँखनी अने जनरल हॉस्पिटलनी शुरुआत करवामां आवी। आजे दर वर्षे हजारो लोकोने आ संस्थामां विनामूल्ये आँखोनी सारवार अपाय छे। અંધજન મંડળ દ્વારા ગુજરાતમાં અલગ અલગ ગામડાઓમાં જઈને કેમ્પ કરવામાં આવે છે। ખાસ કરીને જે વૃદ્ધોની ઉંમરને કારણે આંખોની રોશની ઓછી થઈ હોય તેવા વૃદ્ધોને આંખની તપાસ કરીને જરૂર પડે તો હોસ્પિટલમાં સંસ્થા પોતાના ખર્ચે લાવીને નિદાન કરે છે। તો બહારના જિલ્લાઓમાંથી આવેલા દર્દીઓને અહીં રહેવાની જમવાની અને સારવાર પણ વિનામૂલ્યે કરવામાં આવે છે। રોજના અહીં 200 કરતા પણ વધુ દર્દીઓ જનરલ ઓપીડીમાં આંખોની નાની મોટી સારવાર કરાવવા માટે આવે છે, જ્યારે 1 મહિનામાં 1000 કરતા વધુ આંખોની સર્જરી આ હોસ્પિટલમાં કરવામાં આવે છે। અમારા આંખમાં જરા તકલીફ છે, ઝાંખું દેખાય છે, એટલા માટે હું અહીંયા તપાસ કરાવવા માટે આવ્યો છું અને અમારા સંબંધી એક છે તે અમારા ફ્લેટમાં બાજુમાં
એ લોકોએ અહીંયા આંખનું ઓપરેશન કરાવ્યું હતું મોતિયાનું, તો એમને સારું લાગ્યું છે અને એના માટે મને અહીંયા મોકલ્યો છે કે તમે ત્યાં જાઓ એટલે તમારે કામ સારું થશે, એટલા માટે હું અહીંયા આવ્યો છું અને અત્યારે હું તપાસ કરાવવા માટે અહીંયા ઊભો રહ્યો છું અને પછી જ્યારે મને કંઈ પણ ટાઈમ આપશે એ ટાઈમે બીજી વાર હું આવીશ બતાવવા માટે અહીંયા. અને અહીંયા એવું જાણવા મળ્યું છે કે અહીંયા કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી અને ફ્રીમાં ઓપરેશન ને એવું બધું થાય છે અને રિઝનેબલ ચાર્જથી બધું કોઈ પણ કામ થાય છે, એટલા માટે હું અહીંયા આવ્યો છું. સુવિધાઓ કેવી છે? અને સુવિધાઓ સારી છે, વ્યવસ્થિત છે સુવિધાઓ, એટલા માટે હું અહીંયા તપાસ કરાવવા માટે આવ્યો છું. અંધજન મંડળ દ્વારા આંખોની નિદાન કરવા માંગતા વૃદ્ધોને બારેજાની પૂરચા આંખની હોસ્પિટલમાં લાવવામાં આવે છે અને આંખોના નંબરની તપાસ કરી તેમજ મોતિયા સહિતની તપાસ કરીને નિદાન કરવામાં આવે છે. અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓ જેવા કે નડિયાદ, આણંદ, વડોદરા, રાજકોટ, નળ સરોવર સહિતના ગામોમાં કેમ્પ યોજીને વધુમાં વધુ લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવે છે. કોઈ પણ દર્દી સીધા હોસ્પિટલમાં જાય તો પણ તેઓને યોગ્ય સારવાર આપવામાં આવે છે અને જરૂર જણાએ મોતિયાબિંદુનું ઓપરેશન પણ કરવામાં આવે છે. કોઈ પણ દર્દીને આંખોની એલર્જી, નંબર, પડદાની સારવાર સહિતની ચકાસણી નિષ્ણાંત તબીબો દ્વારા કરીને નિદાન કરાય છે. અને હું અહીંયા કોમ્પ્રિહેન્સિવ, અમે જે પણ પેશન્ટ્સ અહીંયા આવે તો પહેલાં અમે એમનું પ્રાઇમરી ચેકઅપ અહીંયા કરીએ છીએ. પહેલાં રજિસ્ટ્રેશન થાય, પછી બાજુના રૂમમાંથી એમના ચશ્માનો નંબર, એમનું પ્રેશર, આંખનું ચેક થઈને અહીંયા આપણે આ કેબિનમાં આવે પેશન્ટ. અહીંયા પેશન્ટ આવે એટલે અમે જોઈએ કે પેશન્ટને પહેલાં પ્રોબ્લેમ શું છે, પૂછીએ શું પ્રોબ્લેમ છે અને અમને શું લાગે છે શું કરવા જેવું છે. એલર્જી છે, મોતિયો છે, પડદાનો પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ હોય, મોતિયો હોય તો અમે અહીંયાથી એમને તારીખ આપીએ. પડદાનો પ્રોબ્લેમ હોય તો આપણી પાસે પડદાના ડૉક્ટર છે તો આપણે પડદાના ડૉક્ટર માટે મોકલીએ. કિકીનો પ્રોબ્લેમ હોય તો કિકીના ડૉક્ટર પાસે. ઝામરનો પ્રોબ્લેમ છે, નાના છોકરાઓ બાળકોના ડૉક્ટરો આવે છે આંખના, એમનો પ્રોબ્લેમ હોય તો એમને પણ મોકલીએ છીએ. પોરીચા આંખની હોસ્પિટલમાં ન માત્ર વૃદ્ધોના આંખોની સારવાર થાય છે પરંતુ જન્મજાત આંખોની બીમારીથી પીડાતા બાળકોની પણ આંખોની સારવાર થાય છે. વહેલી સવારથી અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા નાના બાળકોના તપાસ અને નિદાન માટે અલગ પીડિયાટ્રિક એન્ડ લો વિઝન યુનિટ બનાવાયું છે. બાળકોમાં વધતા ચશ્માના નંબરો માટે હોસ્પિટલમાં અનેક અત્યાધુનિક ઉપકરણો અને તબીબો અહીં સેવા આપે છે. બાળકોમાં ત્રાંસી આંખની બીમારી હોય ત્યારે તેની કસરત અને સર્જરી પણ આ સંસ્થામાં કરવામાં આવે છે. સારવારમાં મારી ડોટરની સારવાર માટે આવ્યો છું. અમદાવાદથી આવે છે અને આ આંખની તકલીફ હતી, 3 મહિના પહેલાં બતાડી ગયા હતા. સેટિસ્ફેક્શન થયું એટલે 3 મહિના પછી એમણે પાછું આવવાનું કીધું હતું એટલે પાછું આવીને બતાડવા માટે આવ્યા છે અને અત્યારે બી સેટિસ્ફાઈડ એ લોકો ચેક કરી રહ્યા છે એટલે લેટ્સ સી આગળ શું થાય છે જોઈએ. ટેકનોલોજીના આ યુગમાં નાના બાળકોમાં મોબાઈલના ઉપયોગનો ક્રેઝ ધીમે ધીમે વધી રહ્યો છે જેને કારણે બાળકોને નાની ઉંમરે નંબરના ચશ્મા આવી જવા તેમજ આંખો ત્રાંસી થવી સહિતની તકલીફો વધી રહી છે. પોરેચા હોસ્પિટલમાં નાના બાળકોની તપાસ માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બાળકોને ઘર જેવો માહોલ મળી રહે તે રીતે રમકડા દ્વારા તેઓના આંખોની સ્થિતિ તબીબો દ્વારા ચકાસવામાં આવે છે. અમદાવાદના નારોલમાં રહેતી 4 વર્ષની બાળકી પ્રિયાને નાનપણથી આંખો ત્રાંસી હોવાથી માતા પિતા સારવાર માટે અનેક હોસ્પિટલમાં લઈ ગયા. હોસ્પિટલના ખર્ચ સાંભળીને નિરાશ થઈ ગયા પણ આ હોસ્પિટલમાં આવીને તેઓ નિરાંત અનુભવી રહ્યા છે. મારી બેબી 4 વર્ષની છે અને આંખે થોડી તકલીફ છે, ત્રાંસી આંખો થોડી અને થોડા નંબર છે. બહુ દવા કરાવી પણ કાંઈ આરામ પડતો નહીં એટલે અમે નાઈનું એડ્રેસ આપ્યું છે કે આ જગ્યાએ જાઓ એમને સારું થઈ જાય એટલે અમે એને લઈને આવ્યા. હા, જે 5 દાડા જ થયા અમારા આવવાને પણ એને લઈને આવ્યા છે કે આ સારું થઈ જાય. આંખ અમે નારોલથી આવ્યા. હા, અને કેટલા સમયથી તકલીફ હતી એને? 4 વર્ષથી છે. આજકાલ યુવાનોને જંક ફૂડનું જાણે કે વ્યસન છે.
અને તેની સીધી અસર બાળકો પર જોવા મળી રહી છે। જેમ કે જન્મજાત ત્રાંસી આંખો અથવા તો આંખોના નંબરથી બાળકો પીડાય છે। આવા બાળકોને જાપાનની લેટેસ્ટ ટેકનોલોજીના માધ્યમથી આ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવે છે। નાના બાળકોના ચશ્માના નંબર હોય, ઘણા બધા છોકરાઓને હોય, એ લગભગ 30-40% છોકરાઓના ચશ્માનો નંબર હોય છે। નાના છોકરાઓનો ચશ્માના નંબર નીકાળવા માટે સ્પેશિયલ ઓપ્ટોમેટ્રિસ્ટ હોવું જોઈએ, સ્પેશિયલ ઓફ્થેલ્મોલોજિસ્ટ હોવું જોઈએ। એ સારવાર અમારે આ મળતી હોય છે। અમે લોકો નાનાથી નાના બાળકના ચશ્માનો નંબર અને ચશ્માના નંબર રિલેટેડ વિકાર હોય એનું સારવાર કરતા હોય। ચશ્માનો નંબર હોય તો પછી બાળકોના બીજી તકલીફે પણ આવી શકે, એ લોકોનો લેઝી આઈ, સુસ્ત આંક કહીએ, એ થઈ જતી હોય। એ સુસ્ત આંખની સારવાર પણ અમારે આ છે, અમારે પાસે સ્પેશિયલ મશીનો છે, યા સ્પેશિયલી જાપાનની ગ્રાન્ટેડ મશીનો પણ છે, ઓક્લુટેપ કરીને બીજી બધી મશીનો પણ છે। એ મશીનો પણ અમે લોકો નાના છોકરાઓના એક્સરસાઇઝ ન કરાવતા હોય છે। વૃદ્ધો અને નાના બાળકો બંનેના મોતિયાની સારવાર અલગ રીતે થતી હોય છે। મોટા ભાગના માતા-પિતાને બાળકોને મોતિયાની તકલીફ હોય તેવી જાણ હોતી જ નથી, જેને લઈને લાંબા સમય બાળકોની આંખોની રોશની ઝાંખી થઈ જાય છે। આવા બાળકોની સારવારની સાથે ઘરે તેમને કેવી રીતે કસરત કરાવી શકાય તેની સમજ માટે પણ પુરેચા હોસ્પિટલના તબીબો સમજ આપે છે। બાળકોમાં જન્મજાત મોતિયા હોઈ શકે, આ મોતિયા હોય તો મોટા માણસ કરતાં એનું ઓપરેશન જે ટેકનિક ઓફ સર્જરી હોય અને સર્જરી પછીની જે સારવાર હોય અને સર્જરી પછી એ લોકોનો ચશ્માનો નંબર દર વારે ઘડીએ ચેન્જ થતું હોય એ ડિફરન્ટ હોય છે। તો મોટા માણસનો એકવાર મોતિયા કરીએ એ આપણે મહિનામાં પતી જતું હોય, પણ નાના બાળકનું એકવાર સર્જરી કરીએ તો આપણે વારે ઘડીએ એનું ચેકઅપ કરવું પડે, આંખનું પ્રેશરનું ચેકઅપ કરવું પડે, આંખનું નંબરનું ચેકઅપ કરવું પડે, અને સાથે એ આંખમાં લેઝી આઈ પણ હોય છે તો એ લેઝી આઈની સારવાર પણ કરવી પડે છે। તો એ મોટા માણસ કરતાં એ ડિફરન્ટ હોય છે। સેવાના આ ધામમાં ન માત્ર મોતિયાબિંદના ઓપરેશન પણ ગુજરાતમાં સૌથી વધુ કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ, જેને સીધી ભાષામાં કહીએ તો કીકીનું ટ્રાન્સપ્લાન્ટ પણ કરી આપવામાં આવે છે। સિવિલ જેવી મોટી હોસ્પિટલની સરખામણીમાં અહીં વધુ ઓપરેશનો થઈ રહ્યા છે। આંખોમાં ઇન્ફેક્શન અથવા તો અકસ્માતને કારણે આંખોની કીકી ફાટી જાય છે અને વ્યક્તિ રોશની ગુમાવી બેસે છે। આવા વ્યક્તિઓને અહીં કીકી બદલીને તેમની આંખોને નવી રોશની આપવામાં આવે છે। નેત્રદાન દ્વારા મળતી કીકીને -15 ડિગ્રી તાપમાનમાં રાખીને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે। આ સેવાનો લાભ લેનારાઓમાંથી એક છે પ્રફુલ્લભાઈ લુહાર। એટલે મારે પેલું લુહારી કામ કરું ને, એટલે એની પેલી એમરીની પથરી ઉડેલી, તો 2 મહિના મેં એમ તેમ ફર્યા, દવાખાના બદલ્યા, પણ કંઈ મને સારું ના લાગ્યું। તો પછી મને અહીં એક ભાઈએ એડ્રેસ આપ્યું કે બારે જા, સારું છે, તઈ સારવાર સારી થાય છે, બધી વાતે સારું છે અને ફી ઓછી લે છે, એના કારણે કે બધું સારું છે। કેટલા દિવસથી અહીંયા સારવાર લઈ રહ્યા છો, શું સારવાર મળી, શું ઓપરેશન કર્યું? મારે કીકીનું ઓપરેશન કર્યું, અત્યારે 25 દિવસથી સારવાર લઈ રહ્યા છે, અત્યારે સારું છે, બહુ જ સારું। પ્રફુલ્લભાઈ પરિવારના મોભી છે, પણ તેમની આંખોમાં થયેલા ઇન્ફેક્શને પરિવારમાં ચિંતાનો માહોલ વધારી દીધો હતો। પરિવારનું ગુજરાન અશક્ય બન્યું હતું, પણ જ્યારથી તેમની આંખોની રોશની પરત મળી છે ત્યારથી આ પરિવારની ગાડી પાટા પર પરત ફરી છે। અને અહીંયા મારા હસબન્ડને કીકીનો પેલું આંખમાં લોખંડ પથરી પડવાથી ઓપરેશન કરાયું કીકીનું, તેના લીધે અહીંયા સારું છે, બારે જામાં ઓપરેશન કર્યું હતું, અને મેં 4-5 દવાખાનામાં ફર્યા તો અહીંયા અમને સારું ના લાગ્યું, અહીંયા અમને એડ્રેસ એક જણે આપ્યું તો અહીંયા અમે ઓપરેશન કરાયું કીકીનું, તો એનાથી સારું છે, બહુ એનો સ્ટાફ બહુ સારો છે અને સારવાર બી સારી છે, અત્યારે 100%માંથી તો 95% જેટલું તો સારું જ છે, એટલો ફરક પડ્યો છે। કીકીના ઓપરેશનની અદ્યતન સુવિધાઓ, જેનો ખર્ચ ખાનગી હોસ્પિટલોમાં લાખો રૂપિયાનો આવે છે, તેની સાથે અંધજન મંડળ દાનમાં મળેલી નેત્રની કીકીઓ ટ્રાન્સપ્લાન્ટ કરી આપે છે। मेरे यहाँ पर करीब अभी 300 के आसपास कॉर्निया ट्रांसप्लांट हो चुके हैं 2 साल में, और हमारे यहाँ पे जो पेशेंट है वो पूरे बारेजा साइट से आते हैं, वटवा साइट से आते हैं, अहमदाबाद से भी आते हैं,
और प्लस उसके अलावा यहाँ बारजे डाडी करके जगह है वहाँ से आते हैं, और असलाली सब मतलब पेरीफेरीज जितने हैं सब जगह से पेशेंट आते हैं। सर ऑपरेशन फ्री ऑफ चार्जेस रहते हैं किस तरह से? नहीं, हमारे यहाँ पे फ्री ऑफ चार्जेस होता था जब हम जो कोरोना से पहले, तो हमारे यहाँ फ्री ऑफ चार्ज होता था तब संस्था जो है वो मदद करती थी फ्री ऑफ चार्ज करने के लिए। लेकिन अभी हमारे यहाँ फ्री ऑफ चार्ज कुछ कुछ पेशेंट का होता है, कुछ कुछ का नहीं होता है, क्योंकि जिनको अर्जेंसी रहता है तो कॉर्निया हम लोगों को बाहर से मंगवाना पड़ता है, जैसे राजस्थान से कि हमको केरला से, साउथ से, दिल्ली से, पहले हमको क्योंकि यहीं से मिल जाता था अहमदाबाद से, तो उस समय फ्री में होता था। लेकिन अभी कुछ पैसा पेशेंट देती है और मेजर पैसा संस्था मदद करती है। પરેશ આંખની હોસ્પિટલમાં મોતિયાબિંદના ઓપરેશન ફેકો પદ્ધતિ તેમજ અન્ય ટેકનિકથી કરવામાં આવે છે। અહીં માત્ર 5 મિનિટમાં ઓપરેશન કરી આપવામાં આવે છે। અલગ અલગ જિલ્લાઓમાંથી અંધજન મંડળ પોતાના ખર્ચે બસમાં બેસાડીને દર્દીઓને અહીં સારવાર માટે લાવે છે। આ મસ્ત સારવાર સારી છે, બધી રીતે સારું છે, દવા ફ્રી, બધું ફ્રી, હા એ બધું સમજાવવામાં આવે, માથું નહીં ધોવાનું, મહિનો સાચવવાનું, આ બધી રીતની સુવિધા આપી, દવા કઈ રીતે પીવાની, ટીપા કઈ રીતે નાખ, છ ટીપા નાખવાના, બધી રીતે સુવિધા આપી મારી આંખોના માટે। મેં પહેલું બી કરાવ્યું હતું તો મને સારું લાગ્યું, પછી આ બીજી બી આંખનું અહીંયા જ કરીને બધો સંસ્કાર મને એમને જ આપ્યો। ઓર મારે કાલે ઓપરેશન કરાયો છે આંખનો, બરોબર, ઓર અત્યારે મને કોઈ ફ્રીમાં કર્યું છે, કશું પૈસો વૈસો મારો લાગ્યો નથી, ઓર વ્યવસ્થિત કર્યો છે મારો ઓપરેશન, ને અત્યારે હું અહીંયા બેઠો છું। મારે જે આંખની અંદર તકલીફ હતી મોતિયાની, મેમદાદ કેમ્પ મારફતે હું પોરેજા હોસ્પિટલની અંદર મને લાવવામાં આવ્યો છે, અને ત્યાં મારી સારી રીતે ઓપરેશન થયું છે, અને અત્યારે હાલની પોઝિશનો મને બહુ સરસ છે, અને હોસ્પિટલની અંદર અમને તો બહુ સારી વ્યવસ્થા લાગે છે અને બહુ સરસ લાગે છે। ના, મને આંખમાં મોતિયાને લીધે બહુ ઝાંખું દેખાતું હતું, અત્યારે ઓપરેશન કરાયું છે, એ અત્યારે થોડું સી ઠીક લાગે છે મને, પાટી પાટો ખોલશે પછી ખબર પડશે। એક મોતિયાબિંદના ઓપરેશનનો ખર્ચ ખાનગી હોસ્પિટલમાં 10,000 જેટલો થાય છે, અને અહીં વિના મૂલ્યે ઓપરેશન કરીને સંસ્થા દરરોજ લોકોને નવી દ્રષ્ટિ આપે છે। તો એમનો મારા ઘરવાળાનું ઓપરેશન કર્યું, બહુ સરસ છે, અહીંયા દવાખાનું બહુ સારું છે, ફ્રીમાં કરીને આપ્યું અમને, અમારી સૌદા નહીં હતી તો પણ એ ના નહીં પડે, તરત જ કરી આપી અમને। કોઈની ગુમાવેલી દ્રષ્ટિ પાછી મળે અને તેની દુનિયા રંગીન બની જાય, તેનાથી વધારે મહત્વની સેવા બીજી કંઈ હોઈ શકે? અહીં સવારથી 1 વાગ્યા સુધી મોટી સંખ્યામાં આવતા દર્દીઓની સારવાર કરવામાં આવે છે। ખાસ કરીને મેજોરિટી 70-80% અહીંયા આગળ મોતિયાના ઓપરેશન થતા હોય છે, આપણે જે ઉંમરને કારણે આવતું મોતિયો હોય એના ઓપરેશન આપણે અહીંયા આગળ કરતા હોઈએ છીએ। મોતિયામાં કયા કયા પ્રકારે ઓપરેશન? મોતિયામાં જનરલી આપણે ફેકો પદ્ધતિ જેને કહેવાય, કે જેમાં ઇન્જેક્શન નથી આવતું દર્દીને, કે ના તો કંઈ પટ્ટી લગાવવી પડે છે, અને રિકવરી બી ઘણી ફાસ્ટ આવે છે, એ ઓપરેશનો બી કરીએ છીએ આપણે, અને સાવ ગરીબ દર્દીઓને ટાંકા વગરના સાદા ઓપરેશન બી અહીંયા આગળ કરી આપવામાં આવે છે। આ હોસ્પિટલમાં આંખોના પડદાની પણ સારવાર કરવામાં આવે છે। આંખોના પડદાની ચકાસણી, પડદાની એન્જિયોગ્રાફી, સિટી સ્કેન અને તે બાદની સારવાર માટે અદ્યતન ઉપકરણો રાખવામાં આવ્યા છે। એટલે અહીંયા સ્ટાફ બી, ડૉક્ટર બી, બધો સ્ટાફ બી બેસ્ટ છે, અને એમના સપોર્ટથી મને જાણવા મળ્યું કે મારા આંખના નંબરનો પ્રોબ્લેમ છે, અને ગઈકાલે હું મેમદાર તપાસ માટે ગયો, ત્યાં આગળ ટોટલી ફ્રીમાં ડૉક્ટર સાહેબે ચેક કર્યું, એમનો બી ખૂબ ખૂબ આભાર માનવા માગું છું, અને એના ડૉક્ટર સાહેબનો બી સપોર્ટ, સ્ટાફનો બી સ્વભાવ બેસ્ટ છે, એ આનંદની લાગણી છે, અને આ મોટી હોસ્પિટલ છે। પડદામાં મેઇન તો ડાયાબિટીસના કારણે પડદા પર અસર થતી હોય છે, ક્યારેક પડદા આંખના પડદા ખસી જતા હોય છે, એની તકલીફ સાથે પેશન્ટ આવતા હોય છે, ઉંમરના કારણે પડદા પર ઘસારા થતા હોય એના કારણે પેશન્ટો આવતા હોય, એટલે બેઝિકલી ડાયાબિટીસના કારણે પડદા પર ઘણી અસર થતી હોય અને થતી હોય છે, અને પેશન્ટોને દર્દીઓને એવી અવેરનેસ નથી હોતી કે ડાયાબિટીસના કારણે પડદા પર નુકસાન થઈ શકે, એટલે ઘણી વખત બહુ એડવાન્સ સ્ટેજમાં તકલીફ થઈ ગઈ હોય
પછી પેશન્ટ આવે. અંધજન મંડળ દ્વારા ન માત્ર આંખોની સારવાર કરવામાં આવે છે, પરંતુ સાથોસાથ આંખોના નિદાન માટેના અભ્યાસની કોલેજ પણ ચલાવવામાં આવે છે. અંધજન મંડળ દ્વારા શેઠ જમનાભાઈ ભગુભાઈ બીપીએ સ્કૂલ ઓફ ઓપ્થોમેટ્રી ચલાવવામાં આવે છે, જેમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી અનેક વિદ્યાર્થીઓ આંખોના નિદાનના અભ્યાસ માટે આવે છે. આ કોર્સ 4 વર્ષનો છે, 3 વર્ષ ભણવાનું હોય અને 1 વર્ષની ઇન્ટર્નશીપ આવે છે. આ કોર્સ એના માટે જ કરવામાં આવે છે કે આંખની બધી સારવારો થાય અને જે બી પેશન્ટોને આપણે બધી સારવાર કરવાની હોય સર્જરી સિવાય તે બધી સારવાર ઓપ્ટોમેટ્રિસ્ટ કરે છે. સ્ટાર્ટિંગથી બધું નજર તપાસવાથી લઈને ઓપરેશન લગીની પહેલાંની જે બધી તપાસ આવે તે ઓપ્ટોમેટ્રી કરે. ઓપ્ટોમેટ્રીનું મેઇન કામ એ જ છે કે એમાં જે માણસો જે અંધાપણમાં જાય છે, જે બ્લાઇન્ડ થાય છે, તેને આપણે કંટ્રોલ કરી શકીએ જેવી રીતે કેમ્પ્સ કરીને કે હોસ્પિટલમાં, તે જ અમારું મેઇન ઓપ્ટોમેટ્રીનો ફોકસ છે. સો તેના માટે અમારી આ સ્ટડી ચાલે છે. હું અહીંયા ઓપ્ટોમેટ્રીનો કોર્સ કરું છું અને અમને અહીંયા બધું પ્રેક્ટિકલ મસ્ત સારી રીતે શીખવાડવામાં આવે છે અને આગળ મારો ફ્યુચરમાં ઓપ્ટોમેટ્રિક્સ બનવાનો પ્લાન છે, મતલબ કે ઓપ્ટિકલ શોપમાં છે, ચશ્મામાં છે, યા પછી સર્જિકલનું થોડું કંઈક કરી શકીએ એવું છે. અંધજન મંડળ સંચાલિત ઓરિચા હોસ્પિટલના હેલ્થકેર ડાયરેક્ટર ડોક્ટર ધર્મેન્દ્ર કુમારે આ સંસ્થાનો આગામી ઉદ્દેશ જણાવ્યો. આ સંસ્થા હજુ પણ સેવાના માર્ગે આગળ દોડવાની યોજના બનાવી રહી છે અને અનેક વર્ષોથી ચાલતા આ સેવા યજ્ઞને આગળ વધારવા માંગે છે. એ સામુદાયિક પુનર્વસન કાર્યક્રમ કરે, કોઈ અગર અંધ વ્યક્તિ હે તો ઉનકો સેવા દિયા જાય. મગર 2000 કા અંતર્ગત ઉનકા મનમાં એક સોચ આયા કે હમ લોગ ક્યુ ના એસા કુછ કરે જિસમે હમ અંધત્વ નિરાકરણ કેસે કર પાએ ઉસકે ઉપર હમ કાર્યક્રમ કરે, તો ઉસમે દૂસરે હોસ્પિટલ કે સાથ ટાઈ અપ કરીએ. ઓર જો પેશન્ટ કો અગર આપ દેખેંગે તો આજ કે ટાઈમ મેં અગર બ્લાઇન્ડનેસ કા સબસે બડા કારણ જો હે મોતિયાબિંદ હે, જિસમે ઓલમોસ્ટ 80% લોગ અંધત્વ પ્રાપ્ત કરતે, જો એક સિમ્પલ સર્જિકલ પ્રોસીજર હે જિસકો હાર્ડલી 5 મિનિટ એક સર્જિકલ પ્રોસીજર હોતા હે, લોક ઉસકો નહીં કરા પાતે ઓર ઉસકી વજહ સે વો લોગ અંધત્વ પ્રાપ્ત કરતે. તો અંજન મતલબ બોલા કે હમ લોગ ક્યુ ના એસા કુછ કરે તાકી હમ અંધત્વ કો હી રુક પાએ, ના કે હમ લોગ કોઈ અંધ બન જાય ઉસકે બાદ હમ ઉનકે લિયે. અંધજન મંડળનું લક્ષ્ય છે કે દર 50,000 વ્યક્તિએ એક વિઝન સેન્ટર બનાવવામાં આવે. અત્યારે 9 વિઝન સેન્ટર કાર્યરત છે, જેમાં એક સેન્ટર થકી 50,000 વ્યક્તિને કવર કરવામાં આવે છે, જેથી નાના ગામડાઓમાંથી વ્યક્તિઓ આવી શકે. આ સેન્ટરોની સંખ્યા વધારીને 100 જેટલા કરી વધુમાં વધુ લોકોને આંખોની સારવાર મળી શકે તે લક્ષ્ય અંધજન મંડળનો છે. 1948 से कार्यरत है और ये हॉस्पिटल यूनिट चालू किया गया 19 जनवरी 2003 से. इस ऑलमोस्ट हम लोग 17 ईयर्स कंप्लीट हो गया हॉस्पिटल को. और पहले जो होता था अंजन मल का जो मुख्य उद्देश्य था कि सामुदायिक पुनर्वसन कार्यक्रम करे, कोई अगर अंध व्यक्ति है तो उनको सेवा दिया जाए. मगर 2000 का अंतर्गत उनका मन में एक सोच आया कि हम लोग क्यों ना ऐसा कुछ करे. જેમ દેશભરમાં મોટી હોસ્પિટલો આંખોની સારવારનું લક્ષ્ય ધરાવે છે, તેવું જ લક્ષ્ય અંધજન મંડળ સંચાલિત પોરેચા હોસ્પિટલ ધરાવે છે. હોસ્પિટલનું લક્ષ્ય છે કે ગુજરાતના કોઈપણ ખૂણામાં કોઈપણ વ્યક્તિ આંખોની બીમારીથી ન પીડાય અને આર્થિક સંકડામણને કારણે તેની આંખોની રોશની ન ગુમાવી બેસે. સેવાના આ લક્ષ્ય સાથે આ મહારથ આગળ વધી રહ્યો છે. મંતવ્ય ન્યૂઝની ખાસ રજૂઆતમાં આજે આપણે જે પ્રકારે જોયું કે પોરેચા આંખની અને જનરલ હોસ્પિટલ સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 20 વર્ષ કરતાં વધુ સમયથી કરી રહી છે. ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાતના અલગ અલગ ગામડાઓમાં જઈને જે વ્યંધત્વથી પીડાતા લોકો હોય તેમની સારવાર અને તેમની સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી છે. આંખો વિના જેમ માણસ અધૂરો છે તેવી જ રીતે સેવાની દ્રષ્ટિ વિના સમાજ અધૂરો છે. આ સમાજ જો જીવનમાં કોઈની સેવા માટે આવે તો કદાચ સમાજમાં પીડાતા હજારો લાખો લોકોને નવું જીવન મળી રહે. કોઈ અંધ વ્યક્તિને આંખની રોશની આપીને રંગીન દુનિયા બતાવીને એ ખરેખર એક ખૂબ જ મોટી સેવા છે. સેવા પરમો ધર્મમાં આજે બસ એટલું જ. ફરી મળીશું
वधु एक सेवाभावी सद्विचार साथे जोता रहो सेवा परमो धर्म।